સંતોએ વાણી રૂપે કીધું છે કે જેનો નામ છે એનો નાશ છે, જેનો જન્મ છે એનો મૃત્યુ છે. ત્યારે દાસ ધીરાની એક રચના છે, દાસ ધીરો એક એવું જીવન જીવીને ગયા જે યુવાની અવસ્થામાં એમના માતા પિતાએ એમને જ્યારે લગ્ન કરવાનું કહ્યું ત્યારે દાસ ધીરાએ કહ્યું કે મારે વ્યવહારિક જીવનમાં મારે રહેવું નથી અને મારે પ્રભુ પ્રાપ્તિ માટે આ જીવન વિતાવવું છે. ત્યારે એમના માતા પિતાએ કીધું, અમારા એકનો એક સંતાન છો ને તું અમને છોડીને જઈશ, અમને એ ગમશે નહીં. પણ ધીરાએ એક શરત કરી કે હું લગ્ન તો કરું પણ 5 વર્ષ સુધી હું તમારી સાથે રહીશ અને પછી હું આ સંસાર તમારેથી હું દૂર ગમ્યા મારું જીવન વિતાવીશ. 5 વર્ષ લગ્ન કર્યા પછી ધીરો એમના મા બાપ જોડે એમની પત્ની જોડે સંસારમાં રહ્યા અને એમને પુત્ર પ્રાપ્તિ થઈ. પછી ધીરો નીકળી ગયા એમના વચન પ્રમાણે. 25 વર્ષના વાણા વાયા એટલે દાસ ધીરાને થયું કે લાવને મારા પરિવાર બાજુ એક આંટો મારું, મારો પુત્ર પણ હવે યુવાવસ્થા થઈ ગઈ છે. એટલે દાસ ધીરા એમના ગામ તરફ આવે છે ત્યારે એમને એક નનામી સામે મળે છે. સ્મશાનમાં ધીરો જાય છે અને પૂછે છે કે ભાઈ આ નનામી કોની છે, આપણા ગામમાંથી કોણ વહી ગયું છે? ત્યારે એક ભાઈ જવાબ આપે છે કે આ દાસ ધીરા નામના એક ભગત અમારા ગામમાં હતા, એમનો એકનો એક પુત્ર આજે દેહ
છોડીને ચાલ્યો ગયો છે જીવ, ત્યારે દાસ હિરણે ઓહો આ તો મારો જ પુત્ર છે. ત્યાં એક ભજન લખે છે, ચિતામાં સળગતા ધુમાડા જોઈને ધીરો શું કહે છે, એ સંસાર ધુમાડા કેરા એ બાજતા રે આરે આવે નહીં કામ, સંસાર ધુમાડા કેરા બાજતા સંસાર ધુમાડા કેરા બાજતા રે આરે આવે નહીં કામ. એક તે રંગ પતંગ નો ઉડી જશે, રંગ પતંગ નો ઉડી જશે, એ જેમ આકડા ના થોર, જેમ આકડા ના થોર, એ તે હરી નો રસ પીજીએ આપણે, વિધે પ્રભુ નું નામ. Thank you.
રીતે હરનો રસ પીજીએ, આપણે રીતે પ્રભુ
ફૂટતા નહીં લા